એટલે કે 10 કિલોમીટરની રેડિયસમાં ખેતીની જમીન છે મોટા ભાગે જે છીછરા બંદરીય વિસ્તાર છે મીઠાના અગર દ્વિતીય કક્ષાના જંગલ અને મેંગ્રુના વનસ્પતિ સૃષ્ટિનો સમાવેશ થાય છે દ્વિતીય કક્ષાના જંગલોમાં મુખ્યત્વે પ્રોસોપિસ જુલીફિરાનો સમાવેશ થાય છે પંદરના આજુબાજુના વિસ્તારમાં પ્રોપોસિસ જુલીફિરાનું પ્રભુત્વ છે નાના છોડમાં જે વિપુલ પ્રમાણમાં સ્પીસીસ બતાવેલા છે અને એનો પાક જે છે બિન ખોરાકી પાકની પણ માહિતી આપેલી છે મેંગ્રુ જે છે એની ઘનતા અહીંયા હેક્ટર દીઠ બતાવેલી છે અને બંદરની અંદર ને બહારના વિસ્તારમાં વાવેતરની કામગીરી હાથ ધરવામાં આવેલી છે એની વિગત છે અને ગીરનું જંગલ જે છે આપણો અભ્યાસ ક્ષેત્રથી 90-100 કિલોમીટરના અંતર પર આવેલું છે અને એમાં જે જોવા મળતા પ્રાણી અને વનસ્પતિઓની વિગત અહીંયા આપેલી છે હવે સામાજિક આર્થિક પર્યાવરણની ચર્ચા કરીએ તો અભ્યાસ ક્ષેત્ર એની અંદર અમરેલી જિલ્લામાં 16 ગામડાઓ છે એની સાથે બે તાલુકાઓનો સમાવેશ થાય છે રાજુલા અને જાફરાબાદ અને કુલ વસ્તી જે છે લગભગ 35,000 જેટલી છે 2001ની વસ્તી ગણતરી પ્રમાણે અને એમાં સાક્ષરતાનો દર જે છે એ 50%થી ઓછો છે એટલે 35% જેટલો છે આ ગામડાઓમાં આરોગ્ય અને શૈક્ષણિક સવલતો બહુ થોડા પ્રમાણમાં ઉપલબ્ધ છે ઘણા બધા ગામડાઓ શહેર પર આધાર રાખે છે અને એ પણ લગભગ 3-10 કિલોમીટરના અંતરે આવેલા છે આ ક્ષેત્રમાં લગભગ 1862 જેટલી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓની સગવડ ઉપલબ્ધ છે અને ઉચ્ચતર અભ્યાસ માટે લોકોને 20 કિલોમીટરથી પણ દૂર રહેવું પડે છે સરકારી દવાખાનાઓની સગવડ નથી એ માટે ખાનગી સંસ્થાઓ પર આધાર રાખવો પડે છે બાકી ભૂજ પુરવઠો ખેતીવાડી અને ઘરો માટે ઉપલબ્ધ છે પાણીનો પુરવઠો બધા ગામડાઓમાં કુવા દ્વારા મળે છે અને વાહન વ્યવહાર અને ટેલિફોનની સગવડ અહીંયા પૂરતા પ્રમાણમાં છે આર્થિક સ્થિતિ જોઈએ તો ગ્રામજનો માટે ખેતી અને માછીમાર આજીવિકા રળવાનો મુખ્ય સ્ત્રોત છે અને અન્ય આનુષંગિક પ્રવૃત્તિઓમાં પશુપાલન વન સંવર્ધન અને કોટન પ્રોસેસિંગનો સમાવેશ થાય છે હવે અમારી ટીમ દ્વારા સામાજિક આર્થિક નિરીક્ષણનો સારાંશ જોઈએ તો 80% લોકો જે હતા પોતના પ્રસ્તાવિત વિસ્તરણની એને લોકોને જાણકારી છે અને 50% રહેણાંક લોકોને આ પ્રોજેક્ટની તરફેણમાં છે કારણ કે આ પ્રોજેક્ટથી આ વિસ્તારનો આંતરમાળખીય વિકાસ અને નોકરીની તકો ઉત્પન્ન કરનાર છે હવે જે સર્વે કરાયેલા ગામડાઓમાં નિરીક્ષણ જે કરવામાં આવ્યું એમાં બેકારી આરોગ્ય ગટર વ્યવસ્થા પૂરતા વીજ પુરવઠાની અછત અસંતોષકારક તબીબી વ્યવસ્થા અને ઓછા ભણતરની આવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે સ્થાનિક જનતાને પ્રસ્તુત પ્રોજેક્ટ અંતર્ગત પ્રશ્નો તથા ચર્ચા કરવામાં આવ્યા જે મુજબ હું એવી શાહ પ્રાદેશિક અધિકારી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને આજની આ લોક સુનાવણીમાં માનનીય જિલ્લા મેજિસ્ટ્રેટ ની અવેજીમાં માનનીય શ્રી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ અત્રે ઉપસ્થિત છે અને એમની સાથે આસિસ્ટન્ટ કલેક્ટર સાહેબ પણ ઉપસ્થિત છે તો માનનીય અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ની ચેરમેનશિપમાં અધ્યક્ષતામાં આ લોક સુનાવણી નું આયોજન કરવાનું હોય છે અને મારે આ લોક સુનાવણીમાં એમને મદદનીશ તરીકેની ભૂમિકા અદા કરવાની હોય છે આભાર અત્રે પબ્લિક હિયરિંગ માટે આપ સૌ અત્રે ઉપસ્થિત છે એમાં આ અમરેલી જિલ્લાના આપણા માનનીય સાંસદ શ્રી નારણભાઈ શાહ સાહેબ આસિસ્ટન્ટ કલેક્ટર આપણા રાજુલાના સાગલે સાહેબ તથા અત્રે ઉપસ્થિત કંપનીના ઓફિસરશ્રીઓ તેમજ ગામના આજુબાજુના અત્રે ઉપસ્થિત બધા ભાઈઓ અને બહેનો તથા પ્રેસ મીડિયા પત્રકાર મિત્રો આ પબ્લિક હિયરિંગ રાખવાનો જે હેતુ એ છે કે જે કંઈક ડેવલપિંગના જે કંઈ કામ થતા હોય તેના સંદર્ભમાં તમને પબ્લિકને જે કંઈ પણ અડચણ પડે અથવા તો એન્વાયરમેન્ટ એટલે કે જે પર્યાવરણને લક્ષી જે કંઈ પણ અસુવિધા ઉત્પન્ન થાય એ અસુવિધા ઉત્પન્ન ન થાય એ માટે પબ્લિક હિયરિંગ રાખવામાં આવ્યું છે આજે જે તમારા તરફથી કંઈ પણ જે રજૂઆતો થશે જનરલી નિયમ એવો છે કે 10 કિલોમીટરના વિસ્તારની રેડિયસની અંદર જે કોઈ પણ પબ્લિકનો માણસ છે એ પોતાની લેખિત મૌખિક કોઈ પણ રજૂઆત કરી શકે છે અહીંયા અને એ રજૂઆતનું અત્યારે તમારી સાથે તમે જોશો કે અહીંયા બધું વિડીયો રેકોર્ડિંગ પણ થાય છે એનું મિની ટાઈપમાં જે આખું પ્રોસિડિંગ કરવામાં આવે છે એનું પ્રોસિડિંગ પણ લખવામાં આવે છે કોની રજૂઆત કરી શું રજૂઆત કરી એ રજૂઆતના સંદર્ભમાં જે અત્યારે પીપાવાવ કોર્ટના જે અધિકારીઓ છે
એ અધિકારીઓ પણ તમને સમજણ આપશે કે આમાં આ રીતે કરી શકાય, એસ પર રૂલ શું કરી શકાય એ તમને માર્ગદર્શન આપશે, એ પણ પ્રોસીડિંગમાં લખાશે અને બધાનું પ્રોસીડિંગ થઈ ગયું એ પછી તમારા વાંધા સંપર્ક બધા સાંભળી લીધા, એમના પણ જે કંઈ સૂચનો હોય એના રિપ્લાય તમને આપ્યા, એ રિપ્લાય પણ તમે જે કંઈ પણ આપશે એ કાગળ ઉપર લખાશે અને આ બધાનું કમ્પ્લીટ આખું પર્યાવરણ એન્વાયરમેન્ટનું જે કંઈ પણ તમારા પ્રોસીડિંગના અંદર લખાણ જે કર્યું હશે એ ત્યાં ભારત સરકારમાં મોકલવામાં આવશે અને એના સંદર્ભમાં ત્યાંથી એમની આખી કમિટી એક છે એ એન્વાયરમેન્ટના સંદર્ભમાં ત્યાં પર્યાવરણની કમિટી ભેગી થાય, આપણા જે સૂચનો છે એનો રિપ્લાય આપ્યો છે, બધાનું સ્ટડી કરી અને છેલ્લે પછી એમને જે આપણા જે એક્સપાન્શન કરવાનું એટલે કે જે વિસ્તરણ કરવાનું છે એ વિસ્તરણ પછી જ્યારે પર્યાવરણ મંજૂરી આપશે એ પછી થઈ શકશે, ત્યાં સુધી માત્ર કંપની અત્યારે જે કંઈ પણ કાર્યવાહી કરે તો કાર્યવાહીમાં માત્ર એ કમ્પાઉન્ડ વોલ બનાવી શકે એથી વિશેષ બીજું કાર્યવાહી કરી ના શકે, એટલે તમારા પબ્લિકના જે કંઈ પણ વાંધા હશે એ વાંધા દરેકના ઇન્ડિવિડ્યુઅલ સાંભળવા માટે આપણે પબ્લિક હિયરિંગ રાખ્યું છે અને ડીએમની અધ્યક્ષતામાં આ હિયરિંગ રાખવામાં આવે છે, એટલે તમારા કોઈ પણ વાંધા કોઈ પણ સૂચનો હશે એનું પ્રોસીડિંગ પણ કરી લેશું અને કોઈ પણ વાંધા બાકી ન રહી જાય અને એના માટેનું વિડીયો રેકોર્ડિંગ પણ રાખશું, માનો કે તમે એમ કીધું સાહેબ અમે કીધું છે ને તમે નથી લખ્યું, વિડીયો રેકોર્ડિંગ બધાનું થાય છે એટલે આપણી પાસે કોઈ કીધું તું ને નથી લખ્યું એવો પ્રશ્ન ઉપસ્થિત નહીં થાય, એટલે અત્યારે આપણે જલ્દી તમારા જે જે કોઈના લખિત વાંધા એવા છે અમે લઈ લીધા છે અને જે મૌખિક પણ કોઈના હશે તો એ પણ અમે લઈ લઈએ છીએ, તો જે સાહેબે તમને રિક્વેસ્ટ કરી છે કે ભાઈ તમે તમારા જે કંઈ વાંધા હોય એ એક વાંધા આપતા જાઓ તો અમે તાત્કાલિક લખતા જઈએ અને શક્ય હોય તો લેખિતમાં આપો તો વધારે સારું, કારણ કે લેખિતમાં હશે તો તમે પણ કહી શકશો કે મેં લેખિતમાં આપ્યું અને એનો અક્ષર હશે પાલન થશે, તો બધાને નમ્ર વિનંતી કે શાંતિથી બધા પોતાના સૂચનો એક એક આપે, એક પછી એક દરેક પોતાના વાંધા સૂચનો રજૂ કરશો અને સૌ પ્રથમ તમારી ઓળખ આપજો જેથી અને બિલકુલ ધીમેથી કે જેથી કરીને અમે લખી શકીએ. આભાર. ના એક્સપેન્શન જે થઈ રહ્યું છે અધ્યક્ષતામાં તો મારા થોડા એવા સૂચનો છે એ નીચે મુજબ છે. છેલ્લા ઘણા સમયથી પીપાઈ પોર્ટમાં અહીંયા આજુબાજુના વિસ્તારના લોકો માટે જે કામ થઈ રહ્યું છે તેમાં વધારે થાય એવા ઘણા મુદ્દા અને પર્યાવરણને લગતા પણ ઘણા મુદ્દા મારે રજૂ કરવાના છે, તો આપની સહમતિ સાથે આવું રજૂ કરું છું. સાહેબ, મારો પહેલો મુદ્દો એ છે કે આપણા વિસ્તાર અતિ આધુનિક જ્યારે ડેવલપમેન્ટ થઈ રહ્યો છે ત્યારે આજુબાજુના લોકો અને આજુબાજુના પર્યાવરણની રક્ષા થાય એવા પશુ પક્ષીઓની પણ જો અહીંયા જાળવણી કરવામાં આવે તો એક બહુ સારો નમૂનારૂપ દાખલો થઈ શકે. આપણા આજુબાજુના વિસ્તારમાં માઇગ્રેટેડ બર્ડ્સ ખૂબ જ આવે છે અને જે પર્યાવરણને સારું રાખવામાં શુદ્ધ રાખવામાં અને માનવ જિંદગી બચાવવામાં અગત્યનો ફાળો ભજવે છે. આ જેટલા પણ માઇગ્રેટિવ બર્ડ્સ આવે છે એવો વધુ પ્રમાણમાં હજી આવે, આ જે પણ કોઈ પ્રોજેક્ટ છે અત્યારે હાલમાં આવે છે અને કોઈ પણ પ્રોજેક્ટ થાય આ પ્રોજેક્ટ થાય ત્યારે આવા બર્ડ્સો આવવા જોઈએ જેથી કરીને બધા લોકોને પર્યાવરણમાં એક સારી છાપ પડી શકે અને એક સારી વસ્તુ થઈ શકે. બીજું, આજુબાજુના વિસ્તારમાં લાયન પણ ખૂબ જોવા મળે છે. જો આપણું રાજ્ય સરકારનું અથવા તો આપણું એક આમુક તરીકે ઓળખાતા સિંહ દર્શન એ જો આપણા વિસ્તારમાં હોય તો કોઈ પણ પ્રોજેક્ટ આવે ત્યારે આવા સિંહોની જાળવણી એમનું સંવર્ધન પણ થવું જોઈએ અને એમની જાળવણી પણ થવી જોઈએ. બરાબર. ત્રીજો મુદ્દો એ છે કે આપણું સાહેબ આપણે પીપાવ પોર્ટ ઓલ વેધર પોર્ટ્સ એટલે કે બારે માસી બંદર તરીકે ઉપસી રહ્યું છે અને એ જો મારી ભૂલ ન થતી હોય તો માત્ર ને માત્ર શિયાળ બેટને આધારિત છે. જો શિયાળ બેટનો ધક્કો જોઈએ ન હોત તો આપણું બંદર માત્ર ને માત્ર 12 મહિનામાંથી 8 મહિના જ ચાલતું હોત, 12 માસ ચાલતું ન હોત. આટલી સુવિધા અને આટલું સારું પોર્ટ જો ડેવલપ થયું હોય શિયાળ બેટને હિસાબે તો શિયાળ બેટના લોકોના જે ગામ લોકોના જે પ્રશ્નો છે અતિ ગંભીર છે એમાં સૌથી પહેલા ધ્યાન દેના ચાહીએ. સર,
એટલા માટે વિનંતી કરું છું કે એમને અહીંથી ત્યાં જવા માટે રોડની કનેક્ટિવિટી, ઇલેક્ટ્રિસિટીની કનેક્ટિવિટી, એમને એક સ્કૂલની એક સ્કૂલ સારામાં સારી થાય, એમનો જે પાણી પ્રશ્ન છે, અને આજુબાજુના વિસ્તારના લોકો અત્યંત પછાત, બિલકુલ શિક્ષણથી વિહોણા તો નહીં પણ એકદમ ઓછું શિક્ષણ ધરાવે છે, ત્યારે આજુબાજુના લોકોની ઉત્કર્ષ માટે પીપાવ પોર્ટ કંપની દ્વારા આમાં જરૂરી સ્ટેપ લેવા જોઈએ. એમને એક બુકલેટ અમારા નગરપાલિકાને પીપાવ પોર્ટ ઓથોરિટી દ્વારા આપવામાં આવી હતી, મેં ખૂબ ધ્યાનપૂર્વક વાંચી છે, પણ એમાં જેટલા જેટલા મુદ્દા લખ્યા છે એનું સૌથી પહેલા પાલન થવું જોઈએ અને એમાં પોઝિટિવ કદમ કામ ચાલુ કરાવવું જોઈએ, જેથી કરીને આજુબાજુના લોકો અને પબ્લિકને પણ એવું કંઈક થાય કે પોર્ટે અથવા તો જે તે ડેવલપમેન્ટ ઓફિસર છે એમણે કંઈક કર્યું છે. સાહેબ, એક બજેટ આવે છે આવી બહુ મોટી કંપની